ડિંડોલે ખાતે રહેતા નેવી જવાનની પત્નીનું રહસ્યમય સંજોગોમાં મોત નિપજ્યું છે. નેવી જવાન તેની પત્નીને બેભાન હાલતમાં સ્મિમર હોસ્પિટલ લઈ આવ્યો હતો, જ્યાં તબીબે મહિલાને મૃત જાહેર કરી હતી. જો કે મોત શંકાસ્પદ લાગતા તેનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. જો કે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં મહિલાને શરીરે 24 કલાક પહેલા આ ઈજાના નિશાન મળી આવ્યા હતા. મૃતકના પિતા દ્વારા આરોપ મૂકવામાં આવ્યો હતો કે તેની દીકરીને સાસરિયા દ્વારા દહેજને લઈને પરેશાન કરતા હતા, જેથી સાસરિયાઓએ તેની દીકરીની હત્યા કરી છે. પોલીસ આ મામલે હત્યાની આશંકાને લઈ તે દિશામાં તપાસ હાથ ધરી છે. ડિંડોલી ખાતે રહેતા નેવી ઓફિસર પ્રતિપ ઉપાધ્યાયની પત્ની શ્રુતિ ઉપાધ્યાયના પોણા 2 વર્ષ પહેલાં લગ્ન થયા હતા. ગત રોજ પ્રદીપ તેની પત્નીને સ્મિમર હોસ્પિટલમાં બેભાન હાલતમાં લઈ આવ્યો હતો. તબીબે મહિલાને મૃત જાહેર કરી પોસ્ટમોર્ટમ કરતા મહિલાને શરીરે 24 કલાક પહેલાં આ ઈજાના નિશાન મળી આવ્યા હતા. મહિલાનું બરોડ ફાટી જવા તેમજ ગંભીર ઈજાને કારણે પેટમાં હેમરેજ થઈ જવાને કારણે મોત થયું હતું. સાથે જ મહિલાના ઉપરાંત હાથપગ અને માથાના પાછળના ભાગે પણ ઈજાના નિશાન મળી આવ્યા હતા, જ્યારે ડાબી કિડનીની ઉપર પણ સોજો હોવાનું જણાઈ આવ્યું હતું. શ્રુતિના પિતાએ આરોપ લગાવતા જણાવ્યું હતું કે તેની દીકરીના 2 વર્ષ અગાઉ પ્રદીપ ઉપાધ્યાય સાથે લગ્ન થયા હતા. લગ્ન બાદ દહેજમાં સ્વિફ્ટ કારની માંગણી કરવામાં આવતી હતી અને ન મળતા સાસરિયાઓ દ્વારા સ્તુતિને માર મારવામાં આવતો હતો. આ સમગ્ર મુદ્દે તેમણે ન્યાયિક તપાસની માંગ સાથે આરોપીઓને આકરામાં આકરી સજા થાય તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી. નામ અશોક કુમાર. અશોકભાઈ, ક્યાં ઘટના ઘટી હતી? ઘટના એ હતી, ઇસકા સાથી મેં 24/11/16 રૂપિયા 2 મહિના તક સુચારુ રૂપ સે યે સહી ગયે. ઇસકે બાદ યે દહેજ કે લિયે ઇસકો ઇતના પ્રતાડિત કરતે થે કે માર માર કે ઇસકા શરીર કાલા કર લિયે. આપ તો દેખ રહે હૈ કિતની ગોરી હૈ, ઇસકા સારા બદન કાલા હૈ માર કર. કભી ફ્રિજ ઉઠા કર મારતે થા, કોઈ વાશિંગ મશીન ઉઠા કર મારતે થા, કોઈ ભી મિક્સી માર ચલા કર મારતે થા. યે ઇસકી માં, इसके जीजा, इसके दोनों पगल, पांचों आदमी इसको प्रताड़ित करते आ रहे थे. लास्ट में एयरपोर्ट पिलर पोस्टिंग है इसका. पोस्टिंग हुआ तो मेरा रिश्तेदार वहाँ पर गया, तो गया तो कहा कि से हम जो गाड़ी मांगे हैं शिफ्ट वो हमको नहीं मिला, तुम्हारा तो रिश्तेदार मिलने अकेले आता है. जब तो रिश्तेदार गया तो इसका गर्दन जांच कर उसका ये जाता कि वो आँख दिखती थी वहाँ से. तब वो मकान मालिक ने हमारे यहाँ फोन किया कि ऐसा ऐसा बात है, आप लोग क्या कर रहे हैं. उसको फ़ोन क्यों नहीं देते कि आपसे बात करें. तो भी यहाँ आया, मैंने जो रिसीविंग करी, जो शादी इसका किया है प्रतीक का, इसके मामा है, वही चौका जो सब किया है, बकरी बांध कर नाम ढपा है इसका. वो आकर वो बोले कि हम नहीं जाएंगे, तो मैं यहाँ पर आए ओझा जी के साड़ू भाई है उनको लेकर आई यहाँ के. हमसे इनसे कोई संपर्क नहीं था, उनके साड़ू आए तो ओझा जी से संपर्क हुआ, पाड़े जी को मैं पकड़ा. वो ओझा जी गए मीडिएटर बनने की, बोले कि ठीक है आपका जो मांग है वो दिया जाएगा, आप लोग ऐसा काम मत करिए. आप सब परिवार के हैं, कहाँ से कहाँ तक लाया है. आपकी लड़की है, उसका डेट कब हुआ? डेट हुआ है 28 तारीख 26 27 कल कौन दिन है, मंगल ना, 27 तारीख का शाम को. हमको कोई 3:30 बजे के करीब हमको कोई मालूम नहीं है. मालूम पड़ा इनके मामा प्रदीप के मामा के 4 बजे घोर में मालूम हुआ. तो मैं ओझा जी को फ़ोन किया कि क्या बात है, देखिए देखिए ये गए पांडे जी गए. मैं वहाँ से फ्लाइट कोई भी नहीं था. मैं 11 बजे रात को पटना से फ्लाइट पकड़ कर 12 बजे आया दिल्ली, दिल्ली से 5 बजे फ्लाइट पकड़ सुबह 8 बजे यहाँ पर आ जाए. अच्छा, आपकी क्या मांग क्या है? अब किसका आपकी डिमा मांग क्या है? आपकी लड़की जो है, जैसे मेरा लड़की मारा है तैसे मेरा लड़की चाहिए, नहीं तो इसको एकदम इसी को भी ख़त्म करना चाहिए, आजीवन कारावास.